કેમ છો દોસ્તો? આપણે લાસ્ટ લેક્ચરમાં એરર એનાલિસિસ ઉપર ડિસ્કશન કરેલું, તેના રૂલ આપણે યાદ કરી લઈએ. તો કમ્બાઇનેશન ઓફ એરર, બરાબર, એડિશન અને સબસ્ટ્રેક્શન. તો એડિશનમાં શું કરવાનું? તો કે જે બંને પેરામીટર્સ હોય અથવા જેટલા પેરામીટર્સ હોય એની એરરને શું કરી દેવાની? એડ કરી દેવાની. ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી. સબસ્ટ્રેક્શન હોય તો મેક્સિમમ પોસિબલ એરર માટે હંમેશા શું થઈ જશે? એડિશન જ થશે. બરાબર, હંમેશા આપણે શું કરવાનું થશે? એડિશન. અને જો પર્સન્ટેજ ફાઇન્ડ કરવાના હોય તો ડેલ્ટા ઝેડ અપોન ઝેડ, ડેલ્ટા એ પ્લસ બી અપોન એ પ્લસ બી. સેમ વસ્તુ સબસ્ટ્રેક્શનમાં શું આવશે? બંનેનું એડિશન જ આવશે. જો મલ્ટિપ્લિકેશન હોય તો મલ્ટિપ્લિકેશનમાં શું કરવાનું? તો કે મલ્ટિપ્લિકેશન આવે તો ડેલ્ટા ઝેડ બાય ઝેડ, તો આમાં આપણે એડિશન કરવાનું, પણ એને કહી તો કે એના પર્સન્ટેજ એરરનું એડિશન કરવાનું. પહેલામાં શું હતું? આપણે એબ્સોલ્યુટ એરર એડ કરવા, જ્યારે આમાં પર્સન્ટેજ એરર એડ કરવાનું. ડેલ્ટા એ બાય ઈ પ્લસ ડેલ્ટા બી બાય બી. સેમ જો ડિવિઝન હોય તો એમાં પણ શું કરવાનું? તો એમાં પર્સન્ટેજ એરર શું કરી દેવાની? એડ કરી દેવાની. એમાં પણ શું થશે? ડેલ્ટા ઝેડ બાય ડેલ્ટા એ બાય એ પ્લસ ડેલ્ટા બી. કારણ કે આપણે શું જોઈએ છે? મેક્સિમમ પર્સન્ટેજ એરર. અને જો પાવર હોય તો એને પાવરને ક્યાં લેવાનો? તો કે નીચે. તો આનું શું થાય? તો કે n ઇન્ટુ ડેલ્ટા એ બાય એ. અને જનરલ ફોર્મમાં લઈએ તો જેટલા હોય એટલા p ડેલ્ટા એ બાય એ, q ડેલ્ટા બી બાય બી, r ડેલ્ટા સી બાય સી. નીચે હોય એને શું કરી દેવાનું? ઉપર લઈ જવાનું. બરાબર. અને આપણે પર્સન્ટેજ જોતી હોય તો શું આવશે? એને મલ્ટીપ્લાય બાય 100. તો આ આપણા રૂલ્સ. હવે રૂલ્સ પ્રમાણે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીશું. આપણો ફર્સ્ટ એક્ઝામ્પલ્સ છે, બરાબર. ઓકે, ફિઝિકલ પેરામીટર A can be determined by measuring the parameter B, C, D and E using the relation A B raised to alpha, C raised to beta upon D raised to gamma and E raised to delta. આ A પેરામીટર્સ છે, આપણે ફાઇન્ડ કરવાનું છે, અને આપણે આ B, C, D, E પેરામીટર યુઝ કરી આપણે એની વેલ્યુ છે એ ફાઇન્ડ કરી શકીએ. બરાબર. હવે જ્યારે આપણે બી સી ડી ઈ ફાઇન્ડ કરશું તો દરેક મેઝરમેન્ટ કરશું તો એમાં શું આવશે? તો કે એરર આવશે. તો કે ઇફ ધ મેક્સિમમ એરર ઇન ધ મેઝરમેન્ટ ઓફ બી સી ડી ઈ આર d1% in B, C1% in C, d1% in D and E1% in E, then maximum error in the measurement of maximum error in the value of determined by experiment is. એની વેલ્યુમાં મેક્સિમમ એરર કેટલી હશે? તો સિમ્પલ, આપણે હમણાં જ બધી ફોર્મ્યુલા આપણે લર્ન કરી, એ ફોર્મ્યુલાનો આપણે યુઝ કરીશું. જો આપણે મેક્સિમમ એરર ફાઇન્ડ કરવી હોય ડેલ્ટા એ બાય એ, તો સપોઝ હું અહીંયા લખી નાખું ડેલ્ટા એ બાય એ, તો આનું શું આવશે? તો કે આલ્ફા ડેલ્ટા બી બાય બી, બીટા ડેલ્ટા સી બાય સી, ગામા ડેલ્ટા ડી બાય ડી અને ડેલ્ટા ઈ બાય ઈ. પણ આ બધું શેમાં આપણે લેવાનું છે? પર્સન્ટેજમાં. અહીંયા શું કરવું પડશે? તો કે કોમનમાં મલ્ટીપ્લાય ઇટ બાય 100. અહીંયા પણ શું કરવું પડશે? મલ્ટીપ્લાય ઇટ બાય 100. બરાબર થઈ ગયું. હવે આપણને શું આપ્યું છે? તો કે B1%. આ B1% છે, એનો મતલબ શું થાય? તો કે B1% ડેલ્ટા બી બાય બી ઇન્ટુ 100. આવું આપણને આપ્યું છે B1. તો આ ડેલ્ટા બી બાય બી ઇન્ટુ 100, તો આ ડેલ્ટા બી બાય બી ઇન્ટુ આ 100. તો એની જગ્યાએ આપણે શું લખી શકીએ? તો કે એની જગ્યાએ આપણે લખી શકીએ B1. એવી રીતે અહીંયા ડેલ્ટા સી બાય સી એની જગ્યાએ શું લખી શકીએ? C1. તો આન્સર શું આવશે? તો કે આલ્ફા B1, બીટા C1, ગામા D1 અને ડેલ્ટા E1. બરાબર. અહીંયા શું આવશે? તો એ તો આપણે ઓલરેડી ફાઇન્ડ પર્સન્ટેજમાં કરવાનું હતું. આન્સર શું આવ્યું? તો કે આલ્ફા B1 બીટા C1. અહીંયા માઇનસ માઇનસ નહીં, બધું શું હોવું જોઈએ? પ્લસ. તો આન્સર આવશે ડી. તો આપણે શું કર્યું? તો કે આ ઇક્વેશન હતું એ પ્રમાણે આપણે શું કર્યું? એડજસ્ટમેન્ટ કરી. ક્લિયર? તો આમ એક્ઝામ્પલ કેવો થઈ ગયો? એકદમ સિમ્પલ. ક્લિયર?
તો સૌથી પહેલું સ્ટેપ શું લખવાનું, તો કે ઇક્વેશન, પછી એમાં જરૂર પ્રમાણે પ્રમાણે બધું એડ કરતું જવાનું. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. ધ પ્રેશર ઓન ધ સ્ક્વેર પ્લેટ ઇઝ મેઝર્ડ બાય મેઝરિંગ ફોર્સ ઓન ધ પ્લેટ એન્ડ લેન્થ ઓફ સાઇડ ઓફ ધ પ્લેટ. તો આપણને એક આ પ્લેટ આપી છે, બરાબર. એની ઉપર આપણે શું કર્યું, તો કે પ્રેશર લગાવ્યું P. આપણે મેઝર શેનું કર્યું, તો કે લેન્થ ઓફ સાઇડ ઓફ ધ પ્લેટ. પ્લેટ કેવી છે, સ્ક્વેર પ્લેટ છે, આ L હોય તો આ કેટલું હોય, L. ઇફ ધ મેક્સિમમ એરર ઇન ધ મેઝરમેન્ટ ઓફ ફોર્સ, તો આ એપ્લાય શું કર્યું આપણે, ફોર્સ, અને લેન્થ આ રિસ્પેક્ટિવલી 4% અને 2%. આ લેન્થમાં કેટલી એરર છે, 2%. ફોર્સમાં કેટલી એરર છે, તો કે 4%. then maximum error in the measurement of pressure. તો પ્રેશર મેઝરમેન્ટમાં કેટલી એરર હશે, આપણે અલ્ટિમેટલી ફાઇન્ડ શું કરવાનું, મેઝર એરર ઇન ધ પ્રેશર મેઝરમેન્ટ. તો જેનું એરર ફાઇન્ડ કરવાનું એનું ઇક્વેશન લખો. તો પ્રેશર ઇઝ ઇક્વલ ટુ શું થાય, તો કે ફોર્સ અપોન એરિયા. હવે આપણે ફાઇન્ડ શું કરવાનું છે, તો કે એરર ઇન પ્રેશર મેઝરમેન્ટ એટલે ડેલ્ટા P બાય P, અને શેમાં જોઈએ છે, પર્સન્ટેજમાં. તો આને આપણે લખવું પડશે પર્સન્ટેજમાં. આનું શું થાય, તો કે ડેલ્ટા F બાય F ઇન્ટુ 100 પ્લસ એરિયા. તો એરિયા એટલે શું થશે, તો કે સ્ક્વેર પ્લેટ માટે શું આવે, તો કે L સ્ક્વેર. તો શું લખવું પડે, તો કે 2 ટાઈમ્સ ડેલ્ટા L બાય L ઇન્ટુ 100. આપણે પર્સન્ટેજ એરર P એટલે ઓટોમેટિક મળી ગયું. ડેલ્ટા F બાય F એ આપણને કેટલા પર્સન્ટેજ આપ્યું છે, 4% આપ્યું છે. 2 ટાઈમ્સ ડેલ્ટા L બાય L ઇન્ટુ 100 એ આપણને કેટલા પર્સન્ટેજ આપ્યું છે, 2% આપ્યું છે. તો કેટલો આન્સર આવશે, આન્સર આવશે 2 into 2 4 અને 8%. આન્સર આવશે 8%. ડન. આન્સર આવ્યો 8%. કેવું સિમ્પલ છે ને. હવે આ એક્ઝામ્પલ છે એ થોડો ટિપિકલ એક્ઝામ્પલ છે, પણ જો આ એક્ઝામ્પલ આપણાથી થઈ ગયો તો પછી બધા જ એક્ઝામ્પલ આપણે ઇઝીલી કરી શકશું. રિલેટિવ ડેન્સિટી ઓફ મટીરિયલ ઓફ બોડી ઇઝ ફાઉન્ડ by weighing it first in the air and then in the water. સપોઝ કોઈ પણ એક ઓબ્જેક્ટ છે, બરાબર. આ ઓબ્જેક્ટ છે એની આપણે ડેન્સિટી ફાઇન્ડ કરી, તો પહેલા આપણે એને એનું વજન કર્યું, શેમાં કર્યું, એરમાં કર્યું. આપણે એનું વેઇટ મળી જાય. પછી એને આપણે વોટરમાં એડ કર્યું, એ જ વજન, એ જ ઓબ્જેક્ટ એને આપણે વોટરમાં એનું વજન કર્યું, તો કે વેઇટ ઇન ધ વોટર. So, relative density of material of the body is found by weighing it first in the air, then in the water. The weight in the air એ કેટલું આવ્યું, તો કે 5 plus or minus 0.05 Newton, and weight in the water 4 plus or minus 0.05 Newton. તો એરમાં 5 છે અને વોટરમાં 4 છે. શું કામ, તો કે વોટરમાં એનો બોયન્ટ ફોર્સ લાગશે એટલે એનું વેઇટ કેવું થઈ જશે, રિડ્યુસ થઈ જશે. Then relative density along with maximum permissible error. તો ફાઇન્ડ શું કરવાનું છે, રિલેટિવ ડેન્સિટી. તો પહેલા તો હું તમને રિલેટિવ ડેન્સિટી છે એનો તમને ઇક્વેશન આપી દઉં. તો રિલેટિવ ડેન્સિટીનું ઇક્વેશન શું છે, તો કે રિલેટિવ ડેન્સિટી ઇઝ ઇક્વલ ટુ વેઇટ ઇન ધ એર, વેઇટ ઇન ધ એર અપોન લોસ ઓફ વેઇટ ઇન વોટર. weight in the air upon loss of weight in the water. તો કે જેવો આપણે ઓબ્જેક્ટને વોટરમાં મૂકશું એટલે એનું વેઇટ શું થાય, લોસ થાય. તો જેટલું લોસ થાય એ આપણે ક્યાં મૂકવાનું છે, નીચે. તો વેઇટ ઇન ધ એર એ તો આપણે આપી દીધું, વેઇટ ઇન ધ એર કેટલું છે, 5 પ્લસ ઓર માઇનસ 0.05. હવે ફાઇન્ડ શું કરવાનું, તો કે લોસ ઓફ વેઇટ ઇન ધ વોટર. તો લોસ ઓફ વેઇટમાં શું આવે, તો કે લોસ ઓફ વેઇટમાં વેઇટ ઇન ધ એર માઇનસ વેઇટ ઇન ધ વોટર. તો વેઇટ ઇન ધ એર કેટલું આવ્યું, તો કે 5.00 પ્લસ ઓર માઇનસ 0.05, બરાબર, માઇનસ 4.00 પ્લસ ઓર માઇનસ 0.05. આનો જે આન્સર આવે એ આન્સર, આનો આન્સર શું આવશે, કે 5 minus 4 કેટલું થશે, 1.00.
પ્લસ ઓર માઇનસ, તો આ શું થાય તો કે પ્લસ 0.05 પ્લસ 0.05 માઇનસ કરો પ્લસ, તો જ્યારે આ એબ્સોલ્યુટ એરર હોય એનું શું કરવાનું એડિશન, તો 0.05 પ્લસ 0.05 તો કેટલું થશે 0.1. લોસ ઓફ આ કેટલું આવ્યું તો કે આપણે રિલેટિવ ડેન્સિટી ફાઇન્ડ કરવી હોય તો વેઇટ કેટલું હતું તો કે 5.00 પ્લસ 0.05 અપોન આ કેટલું થશે 1.00 પ્લસ 0.1, આવું થાય. તો આ શું થઈ ગયો આપણો આન્સર. આપણે ફાઇન્ડ શેમાં કરવાનું છે તો કે રિલેટિવ ડેન્સિટી મેક્સિમમ પરમિસિબલ એરર, અને આન્સર શેમાં આપ્યો છે તો કે આન્સર જો તમે આપ્યું છે 5 પ્લસ ઓર માઇનસ 11%, એટલે શેમાં જોઈએ છે પર્સન્ટેજમાં જોઈએ છે એરર, બરાબર. હવે આનું આપણે શું કરવું પડશે ડિવિઝન કરવું પડશે, તો આ ફૂલ ફિગર છે એને આપણે ડાયરેક્ટ ડિવાઈડ કરીએ તો 5/1 તો એ કેટલું થશે 5 જ થશે, તો કે 5.00 કે 5.0, બરાબર. પ્લસ હવે એરર માટે આપણે શું કરવું પડે તો આને આપણે શું કરી શકીએ તો કે આને સપોઝ આપણે રો ઇઝ ઇક્વલ ટુ વેઇટ અપોન એલ, તો આનું શું થાય તો કે ડેલ્ટા ડબલ્યુ બાય ડબલ્યુ પ્લસ ડેલ્ટા એલ બાય એલ, આવું થાય. અહીં આપણને આપેલું જ છે તો કે આ શું આપ્યું છે ડેલ્ટા ડબલ્યુ કેટલું આપ્યું છે 0.05 અને આ કેટલું થશે તો કે 5.00, અને શેમાં જોઈએ છે પર્સન્ટેજમાં, તો શું કરવું પડશે મલ્ટીપ્લાય બાય 100. સેકન્ડ 0.1 ડિવાઈડ બાય 100 ઇન્ટુ શું થશે 100, આ આપણને શું મળશે આટલા પર્સન્ટેજ. 5.00, આમાં પોઈન્ટ પછી 2 ડિજિટ, આમાં પોઈન્ટ પછી 2 ડિજિટ, આ બંને ઉડી જશે, તો આ શું આવશે તો કે આ 5/5, તો 5/500, તો આ 100 કેન્સલ, 5 કેન્સલ, તો આ કેટલું આવશે 1%, પ્લસ અહીંયા કેટલા થશે અહીંયા 0.1, અહીંયા 1 નીકળશે, અહીંયા 10 ઉડી જશે, તો પાછળ કેટલું આવશે 10, તો કેટલા આવશે તો કે 11%. So 5 plus 11%. 5 plus 11%. આ સુધી 5 plus 11. આમાં શું હતું તો કે ડેન્સિટી, પહેલા તો રિલેટિવ ડેન્સિટી શું તો કે વેઇટ ઇન ધ એર અપોન લોસ ઓફ વેઇટ ઇન ધ એર. તો લોસ ઓફ વેઇટ ઇન ધ એર ફાઇન્ડ કરો તો કે W વેઇટ ઇન ધ એર માઇનસ વેઇટ. તો જ્યારે એબ્સોલ્યુટ એરર હોય ત્યારે એરરનું શું થાય એડિશન. તો આપણને શું મળ્યું તો કે 1 plus 0.1, તો આ શું થઈ ગયું A by B. તો A by B આમાં આપણે એબ્સોલ્યુટ ફિગર તો આપણે અહીંથી મળી જાય, અને આ એરર માટે શું કરવું પડે તો કે ડેલ્ટા W by W ડેલ્ટા L by L, તો આ ડેલ્ટા W 0.05 અપોન 5 0.1 અપોન 1, એના પરથી આપણને શું મળી ગયું આન્સર. આન્સર શું એવો હતો કે 5 પ્લસ ઓર માઇનસ 11. આ થોડું અઘરું છે અત્યારે એટલા માટે લાગે કે આપણને આ રિલેટિવ ડેન્સિટીની એક તો ડેફિનેશન ખબર ના હોય, અને આમાં આપણે બધા જ કન્સેપ્ટ એક સાથે આપણે યુઝ કરીએ, બરાબર. પણ હવે પછીના બધા એક્ઝામ્પલ હવે ઓટોમેટિક કેવા થઈ જશે સિમ્પલ. શું કામ તો કે આપણે બધા જ કન્સેપ્ટ શીખી લીધા. ડન. હવે નેક્સ્ટ રેઝિસ્ટન્સ R where V is equal to 100 plus or minus 5 volt, I is equal to 100 plus or minus 0.2 ampere. So what is the total error in the resistance? રેઝિસ્ટન્સ નું ડેફિનેશન તો આપણને ખબર જ હોય, બરાબર. તો V is equal to શું છે I into R, તો R is equal to શું થાય V upon I. આપણે એરર ફાઇન્ડ કેવા કરવાની છે ટોટલ એરર ઇન ધ રેઝિસ્ટન્સ. તો આનું એરર માટે શું કરવું પડે તો કે ડેલ્ટા R upon R, અને પાછું શેમાં જોઈએ પર્સન્ટેજમાં, તો 100 ડેલ્ટા V by V into 100 ડેલ્ટા I by I into 100. આપણે આપી દીધી તો કે ડેલ્ટા V by V, તો ડેલ્ટા V by V, તો કે ડેલ્ટા V કેટલું આપ્યું છે 5, V કેટલું આપ્યું છે તો કે 100 into 100, ડેલ્ટા I કેટલું આપ્યું છે 0.2, I કેટલું આપ્યું છે તો કે 10 into 100. આ શું થશે તો કે 100 કેન્સલ, તો આ કેટલું આવશે તો કે 5, આ 10 કેન્સલ, પણ 2 upon, બરાબર, અને આ 2.2 એટલે એમાં પાછા આવે આવશે એટલે 2% આવશે, એટલે 2% 5 plus 2 તો કેટલું આવ્યું 7%. આન્સર આવશે 7%. આવા સિમ્પલ એક્ઝામ્પલ હશે, બરાબર. આ ઇક્વેશન ઉપરથી આપણને બેલેન્સ કરતા આવડવું જોઈએ.
જસ્ટ અ મિનિટ. So period of oscillation. The period of oscillation of simple pendulum in the experiment is recorded as 2.63, 2.5, 2.42, 2.71, 2.80 respectively. તો આ શું છે? ટાઈમ પીરિયડ ઓફ પેન્ડ્યુલમ. તો પેન્ડ્યુલમ શું કરશે? આ રીતે મૂવ કરે તો એનો એક ટાઈમ પીરિયડ, એટલે અહીંથી પાછું પહોંચવા માટે કેટલો ટાઈમ લાગશે? 2.63 સેકન્ડ. ધેન એવરેજ એબ્સોલ્યુટ એરર. તો ફાઇન્ડ શું કરવાનું છે? એવરેજ એબ્સોલ્યુટ એરર. ઇટ મીન્સ ડેલ્ટા એ મીન ફાઇન્ડ કરવાનું છે. તો ડેલ્ટા એ મીન આપણને કઈ રીતે મળે? તો કે ડેલ્ટા કેટલા રીડિંગ છે? 1 2 3 4 5. તો ડેલ્ટા A1 પ્લસ ડેલ્ટા A2 પ્લસ ડેલ્ટા A3 પ્લસ ડેલ્ટા A4 પ્લસ ડેલ્ટા A5 ડિવાઈડ બાય 5 એવું કરવું પડે. તો ડેલ્ટા એ આપણે ફાઇન્ડ કરવું હોય તો ડેલ્ટા એ શું થાય? તો કે ટ્રુ વેલ્યુ માઇનસ મેઝર્ડ વેલ્યુ. તો ટ્રુ વેલ્યુ ક્યાંથી મળશે? તો કે ટ્રુ વેલ્યુ માટે આપણે શીખાતા ટાઈમ પીરિયડ ટી, બરાબર. તેના માટે શું લેવું પડે? તો કે આ જે બધી રીડિંગ્સ હોય એને એડ કરો અને એનું એવરેજ ફાઇન્ડ કરો. તો 2.63, 2.56, 2.42, 2.71, 2.80 ડિવાઈડ બાય 5. તો આ આપણને જે મળશે એ શું મળશે? એની ટ્રુ વેલ્યુ, બરાબર. તો આને એડ કરો અને સબસ્ટ્રેક્ટ એડ કરી અને ડિવાઈડ કરો તો એનો આન્સર આવશે 2.62 સેકન્ડ. આનો આન્સર આવશે 2.62 સેકન્ડ. તો આપણને શું મળી ગઈ? આ આપણને મળી ગઈ ટ્રુ વેલ્યુ, બરાબર. અથવા આપણે એને લખ્યું એટલે શું લખ્યું? તો કે ટી બાર. હવે આપણે શું કરવાનું? તો કે એ મીન ફાઇન્ડ કરવાનો. તો કે ડેલ્ટા ટી ફર્સ્ટ. તો એમાં શું આવશે? તો કે ટી બાર માઇનસ T1. આને આપણે T1 કહીએ, આને T2 કહીએ, T3, T4 અને T5. તો ટી બાર માઇનસ T1. તો ટી બાર કેટલું આવ્યું? 2.62 માઇનસ પેલું કેટલું છે? 2.63, બરાબર. તો કે ટ્રુ વેલ્યુ, એવરેજ વેલ્યુ માઇનસ ટ્રુ વેલ્યુ. તો આ કેટલું આવશે? તો કે આ આવશે માઇનસ 0.01. હંમેશા આપણે લેવાનું કેવું? તો કે પ્લસ લેવાનું. જ્યારે આપણે એવરેજ ફાઇન્ડ કરીએ ત્યારે કેટલું લેવાનું? પ્લસ, બરાબર. તો આ ડેલ્ટા T1. એવી રીતે ડેલ્ટા T2. ડેલ્ટા T2 શું આવશે? તો કે 2.56 માઇનસ 2.62 માઇનસ 2.56. 2.62 માઇનસ 2.56. તો આ કેટલું આવશે? તો કે પોઈન્ટ, આમાં કેટલું હતું? 0.1. તો આમાં 656 થી આપણે એડ કરીએ તો આ કેટલું આવશે? 0.06. એવી રીતે ડેલ્ટા T3 ફાઇન્ડ કરો. તો ડેલ્ટા T3 આવશે 2.62 માઇનસ 2.42. 2.62 માઇનસ 2.42 તો કેટલો આવશે? 0.20. એના પછીનો આપણે ફાઇન્ડ કરીએ તો કેટલો આવશે? તો કે 2.62 અને પોઈન્ટ, તો આ આવશે તમારું માઇનસ 0.09. એના પછીનું 2.62 તો કેટલો આવશે? માઇનસ 0.18, બરાબર. પણ આ માઇનસ છે આપણે ક્યાંય કન્સિડર કરશું નહીં, અને આ બધાનું એડ કરી અને એને ડિવાઈડ બાય 5 કરી એટલે આપણને આન્સર આવશે. આન્સર કેટલો આવશે? આપણે ફાઇન્ડ શું કરવું? તો એબ્સોલ્યુટ એરર. તો એ આન્સર, અને તમે બધાને એડ કરી અને એને પછી ડિવાઈડ બાય શું કરશો? ટ્રુ વેલ્યુ. આ બધાનું એડિશન કરી દઉં. ચલો કરી દો. આને આપણે પહેલા ભૂસી નાખીએ. આપણે એની ટ્રુ વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો શું કરવું પડશે? તો કે ફર્સ્ટ આન્સર આવ્યો હતો 0.01, સેકન્ડ હતો 0.06, થર્ડ હતો 0.2, પછી 0.09 પ્લસ 0.18, અને આ બધા ડિવાઈડ બાય આપણી ટ્રુ વેલ્યુ. ટ્રુ વેલ્યુ શું છે? 2.62, બરાબર. તો આપણને શું મળી જશે? એક્ઝેક્ટ આપણો આન્સર, બરાબર. એનો આન્સર આપણો આવશે, સોરી, અને ડિવાઈડ બાય આપણે શું કરશું? 5. તો આનો આન્સર આવશે 0.108 સેકન્ડ. 0.108. હવે આપણે જોઈએ છીએ કેટલા ડિજિટમાં? તો કે પોઈન્ટ પછી 2 ડિજિટમાં. તો પોઈન્ટ પછી 2, તો આ 8 ને આપણે શું કરવું પડે? રિમૂવ કરવું પડે. તો 8 ને રિમૂવ કરો તો અહીંયા એડ કરો તો આન્સર શું આવે? તો કે 0.11. તો 0.11.
બરાબર. તો આ શું કર્યું આપણે, આપણું જે ઇક્વેશન છે એ ડેલ્ટા A1 પ્લસ ડેલ્ટા A2 પ્લસ આપણે 5 સુધી હતું ડિવાઈડ બાય 5. આ શું થઈ ગયું, એવરેજ ઓર એવરેજ એબ્સોલ્યુટ એરર. ક્લિયર? આપણે હવે નેક્સ્ટ એક્ઝામ્પલ. The length of cylinder is measured with a meter rod having least count 0.1 centimeter. આપણે લેન્થ સિલિન્ડરની મેજર કરી છે, આપણે શું કરી, સ્કેલ યુઝ કરી અને એનું લીસ્ટ કાઉન્ટ કેટલું છે 0.1 સેન્ટીમીટર. તો અલ્ટિમેટલી આ શું થઈ ગઈ, એરર. ઇટ્સ ડાયામીટર ઇઝ મેઝર્ડ વિથ વર્નિયર કેલિપર્સ હેવિંગ લીસ્ટ કાઉન્ટ. તો ડાયામીટર મેઝર કરવા માટે આપણે શું યુઝ કર્યું, તો કે લેન્થ માટે આપણે શું યુઝ કર્યું, મીટર રોડ, અને ડાયામીટર માટે આપણે શું યુઝ કર્યું, વર્નિયર કેલિપર્સ. તો મીટર રોડનું લીસ્ટ કાઉન્ટ કેટલું હતું 0.1, આનું 0.01. given that length is 5 centimeter and radius is 2 centimeter, the percentage error in calculated value of volume. So volume of cylinder આપણે ફાઇન્ડ શું કરવાનું છે, વોલ્યુમ ઓફ સિલિન્ડર. તો પહેલા વોલ્યુમ ઓફ સિલિન્ડરનું ઇક્વેશન શું થાય, તો કે વોલ્યુમ, તો કે એરિયા ઇન્ટુ લેન્થ. તો એરિયા શું છે, પાઈ આર સ્ક્વેર ઇન્ટુ એલ. આપણે ફાઇન્ડ શું કરવાનું છે, પર્સન્ટેજ એરર. તો પર્સન્ટેજ એરરમાં શું થાય, તો કે ડેલ્ટા વી બાય વી ઇન્ટુ 100. કોન્સ્ટન્ટ કાઢી નાખો તો 2 ટાઈમ્સ ડેલ્ટા આર બાય આર ઇન્ટુ 100 પ્લસ ડેલ્ટા એલ બાય એલ ઇન્ટુ 100. આવું થાય 2 ડેલ્ટા આર. તો રેડિયસ આપણે શેનાથી મેઝર કરી, તો કે રેડિયસ એટલે ડાયામીટર મેઝર કરવા માટે આપણે શું યુઝ કર્યું, વર્નિયર કેલિપર્સ. તો એનું લીસ્ટ કાઉન્ટ કેટલું છે 0.01. તો આવશે 0.01. અને રેડિયસ, રેડિયસ કેટલી આપી છે, રેડિયસ આપણને આપી દીધી છે, કેટલી આપેલી છે 2, અને એને ઇન્ટુ 100 પ્લસ લેન્થ. તો લેન્થ આપણે શેનાથી મેઝર કરી, તો કે મીટર. તો એના આવશે 0.1. લેન્થ કેટલી આપી છે, તો કે 5, એને મલ્ટીપ્લાય કરી દો 100. બરાબર. હવે શું આન્સર આવશે, તો આ 100 નીચે લઈ જશું તો 100 100 શું થઈ જશે, આને સપોઝ આપણે 100 લઈએ, આ પોઈન્ટ છે નીકળી ગયું. તો 100 100 કેન્સલ, 2 2 કેન્સલ, તો કેટલું આવ્યું, તો કે 1. અહીંયા કેટલું છે 0.1, એને મલ્ટીપ્લાય કરો તો અહીંયા શું થઈ જશે 50. આ 50 2 જા તો 1 પ્લસ 2, તો કેટલા પર્સન્ટેજ આવ્યા, તો કે 3%. આન્સર આવશે 3%. ક્લિયર? તો આવા સિમ્પલ એક્ઝામ્પલ હશે. ડન. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. હવે અગેન આ એક્ઝામ્પલ્સ કેવો છે, તો કે માથાકૂટીઓ છે. બરાબર. તો એક્ઝામ્પલમાં આપણે શું કરીશું, તો in an experiment following observation were recorded. So length 2.820 meter, m 3 kg, l 0.087 centimeter, diameter 0.041 centimeter, and g 9 point. Using the formula, so young modulus is equal to 4m gl pi d square l. આ ફોર્મ્યુલાનો યુઝ કરી આપણે મેક્સિમમ પરમિસિબલ એરર સેવા ફાઇન્ડ કરવાની, આમાં કરવાનું. બરાબર. જો આપણે મેક્સિમમ પરમિસિબલ એરર ફાઇન્ડ કરવી હોય તો એના માટે શું કરવું પડે, તો કે સેવા ફાઇન્ડ કરવાની, તો કે એનું ઇક્વેશન લખો. તો ઇક્વેશન શું આવશે, તો કે ડેલ્ટા વાય બાય વાય ઇન્ટુ 100. બરાબર. અહીંયા શું આવશે, ડેલ્ટા એમ બાય એમ ઇન્ટુ 100, ડેલ્ટા જી બાય જી ઇન્ટુ 100, ડેલ્ટા કેપિટલ એલ બાય એલ ઇન્ટુ 100, 2 times delta d by d into 100 plus delta L by L into 100. 100 એ બરાબર દેખાતા નથી. બરાબર. તો આપણે ફાઇન્ડ કરવાનું છે. તો આપણે બધું આપી દીધું છે, એલ આપ્યું છે, એમ આપ્યું છે, એલ આપ્યું, સ્મોલ એલ આપ્યું છે, કેપિટલ ડી આપ્યું છે, જી આપ્યું છે. તમારે ખાલી જસ્ટ શું કરવાનું છે, વેલ્યુઝ મૂકવાની છે. બરાબર. તો પહેલા કેસમાં શું આપ્યું છે, ડેલ્ટા એમ બાય એમ. તો એમ આપણને કેટલું આપ્યું છે, તો કે 3.00 kg. ડેલ્ટા એમ કેટલું આપ્યું છે, તો કે ડેલ્ટા એમ તો કે દીધું જ નથી. તો શું કરવું પડે,
તો કે જે એનું લીસ્ટ કાઉન્ટ છે એને આપણે શું લઈ લેવાનું ડેલ્ટા એમ. તો લીસ્ટ કાઉન્ટ અહીંયા પોઈન્ટ પછી કેટલા છે 2, તેનું લીસ્ટ કાઉન્ટ કેટલું થશે 0.01 બરાબર ઇન્ટુ 100. હવે અહીંયા શું છે સેકન્ડ, તો કે સેકન્ડ આપણું હતું એમ પછી જી બરાબર, તો ડેલ્ટા જી, તો જી માં કેટલું આવશે તો કે 0.01 અપોન 9.81 ઇન્ટુ 100. એના પછી એલ, તો કેપિટલ એલ કેટલું છે 3 ડિજિટ 0.001 અપોન 2.820 ઇન્ટુ 100 પ્લસ 2 ટાઈમ્સ. હવે નેક્સ્ટ આપણું શું છે ડી, તો ડી માં 3 ડિજિટ 0.001 અપોન 0.041 ઇન્ટુ 100. અને લાસ્ટ ડેલ્ટા એલ, તો સ્મોલ એલ માં 3 ડિજિટ અગેન 0.001 અપોન 0.087 ઇન્ટુ 100. હવે આને સિમ્પ્લિફાય કરવાનું, તો આમાં એક ને તમારે સિમ્પ્લિફાય કરવું પડશે. તો અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ, અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ બરાબર, તો આ શું થઈ જશે તો કે આ 1/300 ઇન્ટુ 100. આ શું થશે પોઈન્ટ પછી 2 ડિજિટ, અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ તો ઉડાડ દો, તો આ શું થશે 1/981 ઇન્ટુ 100. અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ, અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ ઉડાડ દો, તો 12820 ઇન્ટુ 100. તો અહીંયા ઉપર હું 100 મૂકી દઉં બરાબર, એટલે આપણને જગ્યા મળે. અહીંયા શું થશે પોઈન્ટ પછી 3 ડિજિટ, અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ, તો આ શું થશે 1/41 ઇન્ટુ 100. અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ, અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ કેટલા હતા તો કે આ 0.87, તો આ શું થશે 1/87 ઇન્ટુ 100. આને ઇન્ડિપેન્ડન્ટલી તમે કેલ્ક્યુલેટ કરશો એટલે તમને આન્સર મળી જશે. આન્સર કેટલો આવશે તો કે 6.5%. બરાબર, પહેલા આને કેલ્ક્યુલેટ કરવાનું, પછી આને કેલ્ક્યુલેટ કરવાનું, પછી આને કેલ્ક્યુલેટ કરવાનું, પછી આને કરવાનું, પછી આને કરવાનું, બધાને શું કરી દેવાના એડ કરી દેવાના, એટલે કેટલા મળશે 6.5%. આમાં આપણે શું વિચાર્યું તો કે જે ઇક્વેશન હતું એનું પહેલા આપણે ઇક્વેશન લખ્યું, કન્વર્ટ કર્યું આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે, પછી ડેલ્ટા એમ બાય એમ, તો એમ આપણને આપ્યું હતું, ડેલ્ટા એમ નહોતું આપ્યું, તો ડેલ્ટા એમ નહોતું આપ્યું તો આપણે શું લઈ લીધું તો કે એનું લિસ્ટ કાઉન્ટ છે એ આપણે એરર તરીકે લીધું, તો 0.01 આપણે લિસ્ટ કાઉન્ટ તરીકે લેવું પડે. ઓટોમેટિક આખું સોલ્વ થઈ જશે. ક્લિયર? તો આ ટ્રીક હતી, એટલે જો આપણે શોર્ટ નોટ બનાવતા હોય તો આ ટ્રીક છે એ આપણે શોર્ટ નોટમાં શું કરવી પડે તો કે લખવી પડે. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. Okay, according to Joule's law of heating, heat produce I square RT. જેટલી heat produce થાય એનું equation શું છે I square RT, where I is the current, R is the resistance, T is the time. So if the error in the measurement of I, R, T are, તો કે I માં 3%, R માં 4%, T માં 6%, then error in the measurement of heat H. તો સાવ સિમ્પલ, આપણે શું કરશું તો કે ઇક્વેશન આપણે આપ્યું જ છે, H ઇઝ ઇક્વલ ટુ શું આપ્યું છે I સ્ક્વેર RT. આપણે શું કીધું એરર તો કે ડેલ્ટા H બાય H ઇન્ટુ 100. આપણને સીધી પર્સન્ટેજ આપી છે તો આપણે સીધું લખી રાખીએ 2 ટાઈમ્સ ડેલ્ટા I બાય I ઇન્ટુ 100, ડેલ્ટા R બાય R ઇન્ટુ 100, ડેલ્ટા T બાય T ઇન્ટુ 100. તો ડેલ્ટા I માં કેટલી એરર છે 3%, R માં કેટલી છે 4% અને આમાં કેટલી છે 6%. એરર કેટલી થશે 16%. અને જો તમને આ બધી પ્રેક્ટિસ થઈ જાય પછી આપણે મોઢે ગણીએ કે કઈ રીતે તો કે અહીંથી જ આ I સ્ક્વેર છે એટલે 2, I માં કેટલી છે 3, તો 2 into 3 6, R માં કેટલી છે 4, 6 plus 4 10, T માં કેટલી છે 6, 6 plus 16. આ કાંઈ કરવાની જરૂર નથી, પણ એ ક્યારે કરાય ઇનફ પ્રેક્ટિસ થઈ જાય પછી.
નેક્સ્ટ એક્ઝામ્પલ જાતે થઈ જશે. ઇફ there is a positive error of 50% in the measurement of velocity of body, then error in the measurement of kinetic energy. તો kinetic energy એનું ઇક્વેશન લખીએ 1/2 mv સ્ક્વેર. તો error in the kinetic energy તો શું આવશે ડેલ્ટા k બાય k અને પર્સન્ટેજ એટલે 100. તો 1/2 ની જરૂર નથી, ડેલ્ટા m બાય m into 100 2 times delta v by v into 100. હવે તો કે ડેલ્ટા m, તો કે if there is a positive error 50% in the velocity, માસમાં કંઈ કીધું નથી તો આપણે કેટલું લઈ લેવાનું તો કે take it 0 error. ડેલ્ટા v આમાં કેટલી આપણને આપી છે 50%, તો આ થઈ જશે 50. તો કાઇનેટિક એનર્જીમાં કેટલી આવશે તો કે 100% એરર આવશે. આ હવે મોટી થઈ શકે બરાબર. તો કેટલી એરર આવે 100% કાઇનેટિક એનર્જીમાં. વેલોસિટીમાં આપણે ખૂબ ધ્યાન રાખવું પડે. Okay, a physical quantity P is given by P is equal to a cube b raised to 1/2 upon c raised to -4 d raised to 3/2. The quantity which bring in maximum percentage error. Maximum percentage error જ્યારે આપણને આવ્યું હોય તો જેના રેસ્ટ ટુ જેનો પાવર વધારે હોય એના એરર કેવી હોય તો કે આની 3 ટાઈમ્સ હોય, આની 1/2 ટાઈમ્સ હોય, કારણ કે આપણે a રેસ્ટ ટુ n નું શું કરતા હતા n into delta a by a. તો જેનો પાવર વધારે એની પર્સન્ટેજ એરર કેવી વધારે, તો પાવર કેટલો વધારે છે તો કે આ 3 1/2 -4 3/2 એટલે આ 1.5. તો કોનો વધારે છે તો કે આ માઇનસ છે પણ ઉપર જાય એટલે શું થઈ જાય પ્લસ. તો આનો 4 પાવર સૌથી વધારે છે. તો આપણે કન્સિડર કોને કરવું પડે તો કે 4 જેમાં હોય એની એરર કેવી હશે સૌથી વધારે બરાબર. 4 કેનો પાવર છે તો કે c નો. તો આ એરર છે એ c કેવી હશે તો કે સૌથી વધારે. તો c ની એરર કેવી ગણવાની સૌથી વધારે. ડન. આપણો આ લાસ્ટ એક્ઝામ્પલ છે પણ ટિપિકલ એક્ઝામ્પલ્સ છે. ઓકે, સો ઇફ resistor of resistance R1 4 plus or minus 0.5 ohm, R2 16 plus or minus 0.5 ohm are connected in series and parallel. Find the equivalent resistance in each case with limits of percentage error. આપણે પહેલા ફર્સ્ટ સિરીઝનો કેસ લેવાનો છે, પછી સેકન્ડ પેરેલલનો કેસ લેવાનો. તો ફાઇન્ડ શું કરવાનું છે કે ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ ઇન ઈચ કેસ વિથ લિમિટ ઓફ પર્સન્ટેજ એરર. તો આપણે પહેલા તો ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ ફાઇન્ડ કરવાનો છે, પછી પર્સન્ટેજ એરર ફાઇન્ડ કરવાની બરાબર. તો હવે સિરીઝ કનેક્શન હોય તો કે આ બંને કનેક્શન છે એ પહેલા કેવા આપ્યા છે તો કે આ ફર્સ્ટ રેઝિસ્ટન્સ અને સેકન્ડ રેઝિસ્ટન્સ આપણે બંનેને લઈ લઈએ સિરીઝમાં. આ R1 છે અને આ R2 છે. તો સિરીઝ કનેક્શન માટે R ઇક્વિવેલન્ટ શું થાય તો કે R is equal to R1 plus R2. R is equal to R1 plus R2. તો R કેટલો આપ્યો છે તો કે 4 plus or minus 0.5 ohm. સેકન્ડ R2 16 plus or minus 0.5 ohm. R1 plus R2. આમાં શું થાય 4 plus 60 તો કેટલા આવશે 20. એમાં તો કઈ વિચારવાનું નથી. આમાં 0.5 અને આ થશે 0.5. તો 0.5 plus 0.5 તો કેટલી થશે તો કે પ્લસ 0.5 plus 0.5 કેટલી થઈ જાય તો કે 1. તો કે પ્લસ ઓર માઇનસ 1 ઓમ. આ શું થઈ ગયો આન્સર બરાબર. પણ આપણે શેમાં જોઈએ છીએ પર્સન્ટેજમાં જોઈએ છીએ. તો પર્સન્ટેજમાં જતું હોય તો શું કરવું પડે તો કે આ જે એરર છે એને આપણે શું કરવી પડે તો કે ડેલ્ટા R by R into 100. આ શું થશે 1/20 into 100. આ કેટલી થશે તો કે 5%. આન્સર શું આવ્યું તો કે 20 પ્લસ ઓર માઇનસ 5%. જો આપણને ઓમમાં કીધું હોત તો 20 પ્લસ ઓર માઇનસ 1 આન્સર આવી જાય, પણ આપણે પર્સન્ટેજમાં કીધું 20 પ્લસ ઓર માઇનસ 5%. ક્લિયર. તો આ કયું કનેક્શન હતું સિરીઝ કનેક્શન. સિમિલરલી આપણે પેરેલલ માટે ફાઇન્ડ કરીએ તો આને હું ઉડાડી દઉં છું બરાબર. હવે પેરેલલ
તો પેરેલલ એટલે શું આવે તો કે આ ફર્સ્ટ રેઝિસ્ટન્સ, આ સેકન્ડ રેઝિસ્ટન્સ અને આ બંને કેવા થઈ ગયા પેરેલલ. એનું રેઝિસ્ટન્સ ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ શું છે તો કે 1/r = 1/r1 પ્લસ 1/r2 આવું થાય બરાબર. આનો મતલબ શું થાય તો કે 1/r ઇઝ ઇક્વલ ટુ આને મલ્ટીપ્લાય કરો r1 r2 તો સપોઝ r માટે હું લખું તો r ઇઝ ઇક્વલ ટુ શું થશે r1 પ્લસ r2 અપોન r1 r2 તો અહીંયા શું આવે તો કે r1 r2 અપોન r1 પ્લસ r2 આવું થાય. તો r1 r2 અપોન r1 પ્લસ r2 તો r1 કેટલું આપ્યું છે તો કે 4, r2 કેટલું આપ્યું છે તો કે 16 અને એ બેને એડ કરી દો 4 પ્લસ 16 તો આ કેટલું થશે તો કે 64 ડિવાઈડ બાય 20 આન્સર આવશે 3.2 ઓહ્મ. આ શું થયું ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ 3.2 ઓહ્મ મળી ગયો આપણને R બરાબર. તો ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ કેટલો આવ્યો ઓકે 3.2 ઓહ્મ. બટ એની પર્સન્ટેજ એરર ફાઇન્ડ કરવી હોય તો પર્સન્ટેજ એરર ફાઇન્ડ કરવી હોય તો આપણને ઇક્વેશન ખબર છે 1/r = 1/r1 પ્લસ 1/r2. તો આનું શું કરવું પડે તો કે આપણે જે ડેલ્ટા ફાઇન્ડ કરતા હતા એમાં શું કરવું પડે ડિફરન્સિએશન કરવું પડે. તો કે જેવું ડિફરન્સિએશન કરો તો આનું ડિફરન્સિએશન તો ડાયરેક્ટ હું લખું છું તો ફર્સ્ટ કેસ છે એનું ડિફરન્સિએશન શું આવશે તો કે 1/x d by dx of 1/x એનું શું થાય તો કે -1/x², -1/x². તો આ પહેલાનું ડિફરન્સિએશન શું આવશે તો કે -1/r². એનું પછી શું લખવું પડે તો કે ઇન્ટુ dr બાય r, ઇન્ટુ dr કરવું પડે બરાબર. એવી રીતે આ ફર્સ્ટ તો એનું શું થશે -1/r1² ઇન્ટુ dr1. સેકન્ડનું શું થશે 1/r2² ઇન્ટુ dr2. આપણે ફાઇન્ડ શું કરવાનું છે dr. તો dr નું ઇક્વેશન શું થાય તો કે dr ઇઝ ઇક્વલ ટુ r/r1 હોલ સ્ક્વેર આવું થાય. r² ને આપણે અહીંયા લઈ જાય તો r/r1 માઇનસ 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 બધા કેવા થઈ જશે ઉડી જશે બરાબર. તો r/r1² ઇન્ટુ dr1 r/r2 ઇન્ટુ dr2. તો r કેટલું મળ્યું આપણને 3.2 અને r1 કેટલું છે તો કે 4 એનો સ્ક્વેર ઇન્ટુ dr1. તો dr1 આપણને ખબર જ છે dr1 કેટલું છે તો કે 0.5, r 3.2, r કેટલો છે 16 એનો સ્ક્વેર ઇન્ટુ dr2. તો dr2 કેટલું છે 0.5. આને તમારે શું કરવું પડશે કેલ્ક્યુલેટ કરવું પડશે એટલે તમને શું મળી જશે એની એરર. એને કેલ્ક્યુલેટ કરશો તો આ 32/40 આ 32 8 એવડે કરો તો આ શું થાય તો કે 4/5, 4/5 એટલે કેટલું થાય તો કે 16/25, 16/25 ઇન્ટુ 0.5 બરાબર. આ શું થશે 16 દુ 32 બરાબર. તો અહીંયા 16 2/10 એટલે 0.2 ઇન્ટુ 0.2 તો 0.04 ઇન્ટુ 0.4. આ બધાને કેલ્ક્યુલેટ કરશો એટલે તમને શું મળી જશે આન્સર. આન્સર છે તમે કેલ્ક્યુલેટરથી કેલ્ક્યુલેટ કરી શકશો. ક્લિયર. તો આ બેમાં ડિફરન્સ આવ્યું તો કે સિરીઝનું ઈઝી હતું શું કામ તો કે r1 પ્લસ r2 બંનેની એબ્સોલ્યુટ એરર આપણે શું કરી દીધી હતી એડ કરી દીધી હતી. અહીંયા તો આપણો ઇક્વેશન એટલે આવું જ્યારે ઇક્વેશનનું પૂછે ત્યારે તમારે આપણા આગળના બધા ફંડામેન્ટલ યુઝ કરી અને કેલ્ક્યુલેટ કરવું પડે બરાબર. તો આપણે પહેલા તો શું કર્યું આપણે r ફાઇન્ડ કરી તો કે આપણને r મળી ગયું. પછી એરર ફાઇન્ડ કરવા માટે તો કે ડેલ્ટા ફાઇન્ડ કરવું પડે તો કે ડેલ્ટા આપણને આપ્યું છે એ સીધું યુઝ થાય નહીં તો આપણે શું કરવું પડે તો કે આ ઇક્વેશન ઉપરથી પહેલા આપણે ડેલ્ટા ફાઇન્ડ કરવું પડે. તો આપણે શું કરવાનું ડિફરન્સિએશન. તો દરેક વખતે શું કરી દેવાનું ડિફરન્સિએશન કરો એટલે આપણને આન્સર મળી જાય. ક્લિયર. તો ડિફરન્સિએશન કરીને આ ઇક્વેશન લેવાનું એટલે આપણને શું મળી ગયું dr. તો આપણને r ખબર હોય અને dr મળી જાય એના પરથી પર્સન્ટેજમાં આપણે ફાઇન્ડ કરીશું. ક્લિયર. આની પ્રેક્ટિસ કરશો એટલે થઈ જશે. ઓકે. સો નેક્સ્ટ
હવે આપણો જે પાર્ટ છે એ આપણો શું છે, એક્સપેરિમેન્ટલ પાર્ટ છે, કે જે આપણે એક્સપેરિમેન્ટ કન્ડક્ટ કરવાના હોય એ પાર્ટ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કશન કરીશું. થેન્ક યુ વેરી મચ.